હેલો ફ્રેન્ડ્સ, આજે મેં બનાવી હતી ચાઇનીઝ ફ્રેન્કી. ફ્રેન્કીની રોટલી તમે મેંદાના લોટ વગર પણ બનાવી શકો છો, રોટલીના લોટ સાથે. ફ્રેન્કીના ફિલિંગ માટે મેં અહીંયા અડધી કોબી, 2 ગાજર, 1 કેપ્સિકમ, 2 નાની ડુંગળી લઈ લીધી છે. એ બધું પતલું અને ઝીણું સમારી લીધું છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. 2 મોટી ચમચી તેલ લઈ પેનમાં એ ગરમ થાય એટલે આપણે મેં એમાં ડુંગળી નાખી દીધી હતી. એને થોડીવાર માટે ચડવા દઈશું. હવે કોબી ઉમેરી દેવાની છે. હવે ગાજર ઉમેરી દઈએ અને ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. આ બધું તેલમાં ચડે ત્યાં સુધીમાં આપણે સાઈડમાં નૂડલ્સ પણ બોઇલ કરવા માટે મૂકી દીધા છે. આ બધું થોડું સોફ્ટ થઈ ગયું છે તો આપણે એમાં હવે કેપ્સિકમ પણ ઉમેરી દઈએ. બધા વેજીટેબલ ચડી જાય એટલે આપણે એમાં હવે ગ્રીન ચીલી સોસ અને સોયા સોસ બંને 1-1 ચમચી ઉમેરી દેવાનું છે. તેની સાથે જ 1 મોટી ચમચી નૂડલ્સનો મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. પહેલાં અહીંયા આપણા નૂડલ્સ પણ સરસ રીતે બોઇલ થઈ ગયા છે. આપણે દબાવીને ચેક કરી લઈએ. હવે વેજીટેબલની જોડે આપણે 1 ચપટી આજીનો મોટો પણ ઉમેરી દેવાનો છે. એને પણ સરખી રીતે મિક્સ કરી લઈએ. એ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં બોઇલ કરેલા નૂડલ્સ ઉમેરી દઈએ અને સરખી રીતે મિક્સ કરી લઈએ. બધું જ સરખી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે હવે એમાં ધાણા ઉમેરી દઈએ લીલા. હવે ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીંયા થોડી કળી લસણની લઈ લીધી છે, 2 આદુના ટુકડા, થોડા તીખા મરચાં, ધાણા, 1 ચમચી દહીં, મીઠું અને 1 બરફનો ટુકડો. બરફનો ટુકડો નાખવાથી ચટણી કાળી નહીં પડે. મિક્સરમાં સરખી રીતે પીસાઈ ગઈ છે તો આપણે એને હવે એક બાઉલમાં લઈ લઈએ. મેં અહીંયા રોટલી પહેલાં જ બનાવી લીધી હતી અને એ થોડી શેકી લીધી હતી. પીરસવા ટાઈમે ફરીવાર આપણે એને શેકી લઈશું. એક તવા પર થોડું ઘી લગાવી આપણે એને બંને બાજુથી સરખી રીતે શેકી લઈએ. એક બાજુ સરખી રીતે શેકાઈ જાય એટલે આપણે એને પલટાવી લઈએ અને બીજી બાજુ પણ સરખી રીતે શેકી લઈએ. હવે જે શેકાયેલો ઉપરનો ભાગ છે એના ઉપર આપણે ગ્રીન ચટણી નાખી સરખી રીતે પાથરી દઈએ. ગ્રીન ચટણી સરખી રીતે લગાવાઈ ગઈ છે તો આપણે હવે એની અંદર ફિલિંગ ભરી લઈએ. વેજીટેબલનું જે ફિલિંગ છે આપણે વચ્ચેની સાઈડ સરખી રીતે પાથરી દઈએ. બંને સાઈડ જે ખુલ્લો ભાગ છે તે આપણે ઉપર વાળી દઈશું. આપણે એને સરખી રીતે દબાવીને વાળવાનું છે જેથી કરીને ફિલિંગ બહાર ના નીકળી જાય. હવે 1-8 મિનિટ જેવું આપણે એને પાછળની તરફ પણ ફેરવીને શેકી લઈશું. જો તમે બાળકો માટે સર્વ કરતા હોય તો ઉપરથી ચીઝ પણ થોડું ઉમેરી દેજો. ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે તો હવે પીરસી દઈએ. ફ્રેન્કી ગ્રીન ચટણી અને ટોમેટો સોસ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ટેસ્ટી લાગે.